ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજે આપણે ધોરણ 4-3 માં ભણીશું વિષય હિન્દી, એમાં પ્રકરણ 4 આઈ દિવાળી. ગઈકાલના વિડિયોમાં આપણે દિવાળીના તહેવાર વિશે શીખી ગયા. હવે આજે આપણે સ્વાધ્યાય કરવાનો છે, અને મેં તમને ગઈકાલના વિડિયોમાં કહ્યું હતું કે આજે હું તમને આખું સ્વાધ્યાય છે એ હું તમને લખી વટવટ કરી અને સમજાવીશ. તમારે સાથે સાથે બાકી બુકમાં લખતું જવાનું છે. તો ચાલો આપણે સ્વાધ્યાય શરૂ કરીએ. તમે ચોપડીમાં જોતા જાજો, નોટ અને પેન્સિલ હાથમાં રાખજો. આઈ દિવાળી. હવે આનું આપણે ગુજરાતી લખવાનું હતું, તો આનું ગુજરાતી શું થશે? એ દિવાળી આવી. હવે બીજી વખત આવી દિવાળી. તો પાછું આપણે આનું ગુજરાતી લખવાનું છે, તમારે સાથે સાથે બાકી બુકમાં લખતું જવાનું છે. દિવાળી આવી. એટલે પપ્પા ઘણા ફટાકડા લાવ્યા. એટલે આ ફૂલઝડ સળગી રહી છે.
ખૂટી રહ્યો છે. દીદીને રંગોલી બનાવી. મમ્મીને દીપમાલા જલાવી. પાઠનું ગુજરાતી કયું છે એ તમારે બધાએ પાક્કી નોટમાં લખવાનું છે. હવે જુઓ, હજી બે શબ્દ બાકી છે એ આપણે અહીંયા લખીશું. આઈ દિવાલી. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શબ્દાર્થ લખીશું. તમારે સાથે સાથે બાકી બુકમાં શબ્દાર્થ પણ લખવાના છે. તો એક લીટી છોડી અને આવી રીતના સ્ટાર્ટ કરી અને લખો શબ્દાર્થ. દિવાળી એટલે દિવાળી, ફટાકી એટલે શું થશે કહો તો? ફટાકડા. શું થશે? ફટાકડા. દિલકો એટલે શું થશે? દિલકો એટલે મનને. મજા મજા. હવે બીજા શબ્દાર્થો